કાજુ બદામ. એક રીંગણાની સાઈઝ જુઓ તમે. કાજુ બદામનો ભૂકો તૈયાર થઈ ગયો છે. દૂધ પાક એકદમ સ્મોકી ફ્લેવર. નમસ્કાર દોસ્તો, તો અત્યારે હું છું ગીરના એક ગામડામાં અને આજે આપણે દેશી ડબથી બનાવીશું દૂધ પાક, એ પણ આ દેશી ચૂલામાં, ભઠ્ઠામાં અને એકદમ દેશી સ્ટાઇલમાં. તો આજના રસોઈયા છે પ્રવીણભાઈ. પ્રવીણભાઈ, દૂધ કેટલું છે આ? 4-5 લીટર અંદાજે હશે. અચ્છા, અને કેટલી વાર લાગશે આપણે આમાં? અમે પકવતા લગભગ 25% ઉપર બળી જવા દેવું છે. અચ્છા, 2-3 કલાક થાય? ના, કલાકની અંદર કલાક જેવો થાય. સતત હલાવતા રહેવું પડે કે? હા, નકર નીચે દાજી જાય ને આમાં. અચ્છા, અને આમાં ખાંડ કેટલી જોશે? ખાંડ આનાથી અડધા ભાગની. તો અંદાજે 1 કિલો? અંદાજે પોણા કિલો જેવું. અને બીજું શું હશે આમાં? એમાં કાજુ બદામ, એલચી. અચ્છા, સાબુદાણા. સાબુદાણા તો થોડુંક ઘટ કરવા માટે હશે ને? કરવા માટે. ટેસ્ટ બદલી જાય થોડું. અચ્છા. જો સેટઅપ કેવું છે મારું, એકદમ દેશી. ફરતી બાજુ વૃક્ષો અને આ દેશી ભઠ્ઠો. અહીંયા ઘણા બધા વૃક્ષો છે. આ છે સીતાફળી. જો આ છે સીતાફળ, કાચા છે હજી. બાકી અહીંયા આંબોઈ છે. આ છે બોરડી અને આ છે રીંગણી, જેમાં એક રીંગણાની સાઈઝ જુઓ તમે. આ દેશી રીંગણું છે. આમાં છે કાજુ બદામનો ભૂકો. આ જાયફળ ને એલચી મિક્સ છે. હા, આ જાયફળ ને એલચી સુગંધ માટે. અને આ છે આપણી ખાંડ. રાખી દે. એક બાજુ ઓછું પડશે. તો જ્યાં આપણે દૂધ પાક બનાવી રહ્યા છીએ તે ઘરનું આખું સેટઅપ તમને દેખાડું તો આ ઘરનો પાછળનો ભાગ છે. અને ઘરની ફરતી બાજુ તમે જુઓ વૃક્ષો જ છે. આ પણ સીતાફળી છે. અહીંયા આગળ આવશો તો ચીકુડી છે. જુઓ, થોડીક જગ્યા છે ઘરની આગળ કે જ્યાં ગાડી કે બાઇક તમે રાખી શકો છો. આ જૂનું રસોડું છે કે જે બેલાનું છે. જૂના જે દેશી બેલા હતા એનું છે. અને ઉપર નળિયા છે, જુઓ તમે. આ ચીકુડી છે. જો ચીકુ છે પણ કાચા છે હજી. અને અહીંયા આપણું દૂધ પાક બની રહ્યો છે. તો લગભગ હવે તૈયાર થઈ ગયો છે દૂધ પાક પ્રવીણભાઈ. 1 કલાક જેવું થયો છે ટાઈમ. આમાં પરસભાઈને થોડોક ટેસ્ટ માટે આપ.
બસ બેઠા પછી ઠરશે નહીં. તો દૂધ પાક રેડી છે. આ ટેસ્ટ કરીશું આપણે. એકદમ દેશી સ્ટાઇલમાં બનાવેલું દૂધ પાક. તો રેડી છે આપણો દેશી દૂધ પાક. હવે આને ટેસ્ટ કરીશું. એકદમ સ્મોકી ફ્લેવર અને સાથે જે એલચી છે એનો સ્વાદ તો બિલકુલ આવે છે. એકદમ વધારે સમય સુધી આને તપાવ્યું છે, વધારે સમય સુધી ગરમ કર્યું, જેના કારણે આખો એક માવો નાખેલો હોય એવું ફ્લેવર છે આમાં. જો તમે તો આ દેશી ચૂલા પર બનાવેલા હોવાના કારણે આખો ટેસ્ટ બદલાઈ ગયો છે. ઘણા બધા લોકો દૂધ પાકમાં ચોખા નાખતા હોય છે. અહીંયા ચોખા નથી, અહીંયા સાબુદાણા છે, જેના કારણે થોડું વધારે ઘટ થયું છે. તો આ તો આપણો દેશી ચૂલા પર બનાવેલો ગીરના ગામડાનો દૂધ પાક. પ્રવીણભાઈ, તમે ટેસ્ટ કરો. તમે જ બનાવેલું છે, તમને તો ગમશે જ. માપે જ મીઠો બન્યું છે. હા, બરાબર છે. માવો બની ગયો છે. બહુ બેસ્ટ આઈટમ બની છે. જુઓ, એકદમ ઓરિજિનલ દૂધ હોય તો આવું થાય. સતત હલાવવાના કારણે દૂધને માવો બની ગયો. તો દૂધ પાક તૈયાર અને બરણીમાં ભરી લીધું છે. જ્યારે ખાવાનું હોય ત્યારે કાઢી અને ખાઈ લેવાનું.